ओके गाइज, अपने धोरण बार में नेक्स्ट सॉरी गया लेक्चर में आप जुं मैनेजर स्ट्रेस एनो एक पेलो पार्ट जो अपने एम यू के माइंड इमोशंस एंड बॉडी जी रू माइंड इमोशंस एंड बॉडी बराबर ई त्रण एक साथ जोड़ेल हो सीखा आप अलग अलग एने सीखव पड़े त्रय एक साथ सीखी न सके आप अलग अलग सीखी सकी। तो आप पेलो पार्ट में जो बीजा पार्ट में आप जोशु शू तो कि माइंड से एने आप के कंट्रोल शांत राखी शकी आप एम थती मुश्किल शू शू है ये जोशू। तो आप अँ थी शुरू करूँ बराबर ध माइंड थी चलो हूँ वाँचू छू। ध माइंड इज द रेशनल, रेशनल एट विवेकपूर्ण आदर आदरपूर्वक कही सकिए। मगज एवी रीते बनेलू है बधाई आदरपूर्वक बनेलू शू काम के आपने खबर है कि आदर आपो तो आदर मे न आपो तो न मे कारण के मन थी बधु शुरू थे कि मन थी आप विचार कि मैं आ व्यक्ति ने आदर देवो है आदर इन्हें आपी सकी बी रेशनल बनी गयु शू तो माइंड मगज। लॉजिकल पार्ट ऑफ यू, लॉजिकल एक तार्किक बद रीते जोड़े एम तार्किक शक्ति से माइंड में एक्जाम्पल तरीके कही सकूँ गणित दाखला सोल्व करवा तो तार्किक रीते विचारणा करवी पड़े बराबर। देट हेल्प्स यू टू मेक अनइमोशनल चोइसीस। आपणो मेन टॉपिक अच्छे आ से आ पार्ट में अनइमोशनल चोइसीस। अनइमोशनल चोइसीस एटले बिन भावात्मक पसंदगी। अनइमोशनल चोइसीस एटले शुं थशे बिन भावात्मक पसंदगी। टू स्टोर भेगू करू एंड रिट्राइव इन्फॉर्मेशन अने फरी वक्त एने बहार उजागर करवी रिट्राइव सेने आवी बिन भावात्मक जे परिस्थिति ऊभी थाय चोइसीस पसंदगी ऊभी थाय तो ई मन में स्टोर न थी जाए अने फरी वक्त सारी इन्फॉर्मेशन माहिती से एने रिट्राइव करी शकीए एने आपणे उजागर करी शकीए। एंड टू ऑर्डर एंड अ कैलक्युलेट क्रमबद्ध रीते कैलक्युलेट एटले टू ऑर्डर एंड कैलक्युलेट क्रमबद्ध रीते आपणे एने तैयार करी शकीए। एक्जाम्पल तरीके हूँ कही शकूँ के आपणे जता हुई तरह आपने एक बॉक्स आपवामां आवे एक बॉक्स आपवामां आवे पछी आपणे आगळ जाए बे के त्रण किलोमीटर पछी जाए तरह बीजू बॉक्स आपवामां आवे पछी बे बॉक्स आपणी पासे होय अने आपणे आगळ जता हुई तरह आपने मन में तरत एम प्रश्न थशे कि मने हमणे त्रीजू बॉक्स आपवामां आवशे। आपणे विचारणा करी शुं काम के ई क्रमबद्ध रीते आपणे विचारी छे मगजमां सेमां क्रमबद्ध रीते एक एक स्टेप बाय स्टेप के आ थशे हवे बरोबर मित्र। इट इज काउंटर पार्ट टू द इमोशंस। इट इज अ काउंटर पार्ट, काउंटर पार्ट એટલે સમાન ભાગ, એક સમાન હોવું શું શેનો સમાન ભાગ ઇમોશન્સ આપણી લાગણીઓનો એક સમાન ભાગ હોવો જોઈએ। અ ગુડ એક્ઝામ્પલ ઓફ ધ ઇન્ટરેક્શન એક સારું ઉદાહરણ છે ઇન્ટરેક્શન એટલે પ્રતિક્રિયા ઇન્ટરેક્શનનું એટલે પ્રતિક્રિયાનું સારું ઉદાહરણ છે શું તો કોની કોની વચ્ચે બિટવીન એટલે વચ્ચે કોની વચ્ચે તો કે માઇન્ડ માઇન્ડ એન્ડ ઇમોશન્સ ઇઝ એક્ઝામ નર્વસ જોયું આપણે બધાની સાથે થયેલું છે। માઇન્ડ એન્ડ ઇમોશન્સ ઇઝ એક્ઝામ નર્વસ મગજ અને આપણી લાગણીઓ ક્યારે ઇમોશન દુઃખી અથવા નર્વસ થાય તો કે એક્ઝામના સમયે ઘણી વખત આવું થાય છે બરાબર। યોર મેન્ટલ કેપેસિટી તમારી માનસિક ક્ષમતા હેઝ હેલ્પ્ડ યોર રિટેન વોટ યુ હેવ રિવાઇઝ રિટેન એટલે તમે જે ગુમાયું અથવા ભૂલી ગયા છો એને તમે રિવાઇઝ એટલે ફરી વખત યાદ કરવું અથવા ઉજાગર કરવું। યુ નો યોર સ્ટફ સ્ટફ એટલે કંઈક કરવું શું કરવું એનો વિચાર કરવો। યુ નો યોર સ્ટફ તમને ખબર છે તમારે શું કાર્ય કરવું। બટ વેન યુ એન્ટર ધ એક્ઝામ પણ જ્યારે તમે એક્ઝામ રૂમમાં એન્ટર થાવ છો પરીક્ષા ખંડમાં એન્ટર થાવ છો and start getting emotional by expecting difficulties jare tame enter thav cho exam room ma and getting emotional એટલે આપણે ઇમોશનલ થઈ જાય છે એકદમ નિરાશ થઈ જાય શું કામ by expecting કઈક મેળવી લેવું કઈક ગુમાવવું કે અલગ અલગ ડિફિકલ્ટી શું શેની મુશ્કેલીની expecting એટલે વિચાર કરવો પણ થશે ગુમાવવું પણ થશે કઈક કહેવું પણ થશે। તો અહીં આપણે લેશું વિચાર કરો આપણે વિચાર કરવા મળે શેની મુશ્કેલીઓનો વિચાર કરવા મળે કે હવે પેપર અઘરું છે તો હું આમ આમ આ મને નહીં આવડે તો હું ફેલ થઈ જાય એવા વિચારો આવવા મળે એન્ડ ઇમેજિંગ ફેલ્યુઅર ઇમેજિંગ એટલે કલ્પના શક્તિ અથવા કલ્પના કરવી છે નહીં ફેલ્યુઅર એટલે નિષ્ફળતાની। આપણને ખબર છે કે અમુક એવા વિદ્યાર્થી હોય છે જે ખૂબ જ
ટેલેન્ટેડ હોય છે, સ્કૂલની અંદર એની ટેસ્ટમાં બધામાં સારા માર્ક લાવતા હોય છે એ લોકો. જ્યારે સમય આવે એક્ઝામનો, ઘણા વિદ્યાર્થી મેં જોયા છે, સમય એક્ઝામનો આવે ત્યારે એકદમ નર્વસ થઈ જાય છે. એ જે આખું વર્ષમાં જેટલા ટકા જેટલા સારી મહેનત કરી હોય છે એ જ સમયમાં 3 કલાકની અંદર છે એ વેડફી નાખે છે. કારણ કે બીજા વિચાર કરે, શું કામ કે ઇમેજિંગ ફેલ્યુઅર, શું એના માઇન્ડમાં હોશિયાર વિદ્યાર્થી હોય ને એના માઇન્ડમાં એક પ્રશ્ન હોય જ તે, શું કે મારીથી આગળ કોઈ નીકળવો ન જોઈએ. ઇમેજિંગ ફેલ્યુઅર, કલ્પના શક્તિ પછી નિષ્ફળતા તરફ લઈ જાય આપણને. તમે એક્ઝામમાં જાઓ, તમે ડાયરેક્ટ એમ જ કહો જેટલું મને આવડે છે એટલું હું લખવાનું છું, અને આપણે પૂરેપૂરી તૈયારી કરીને ગયા, શાંત મગજ લઈને ગયા હોય બરાબર, તો આપણે એક્ઝામના પેપરમાં આપણે બહુ બેસ્ટ લખી શકીએ. સમજણ? પછી તમે આજુબાજુમાં વાતું જ કરવા માંડો તો કાંઈ મેળ પડતો નથી, બરાબર. ઓલ ઓફ અ સડન ધ કેરફુલી સ્ટોર ઇન્ફોર્મેશન ઇઝ નો લોંગર અવેલેબલ. જોયું આપણે બધા સાથે, શું ઓલ ઓફ અ સડન એકાએક એવું થાય છે, કેરફુલી સ્ટોર્ડ ઇન્ફોર્મેશન. આપણે કંઈક એવી ઇન્ફોર્મેશન, બહુ અગત્યની ઇન્ફોર્મેશન આપણે એમ કહીએ કે મારે આ યાદ રાખવાની જ છે મગજમાં, સ્ટોર ઇઝ નો લોંગર અવેલેબલ. એ ઘણી વખત લાંબા સમય સુધી ટકી શકતી નથી. આપણને એવી ઘટના બની જાય, માનો કે કંઈક અકસ્માત છે, એવી ખરાબ કે સારી ઘટના બની જાય છે, તો આપણને લાંબા સમય સુધી યાદ રહી શકે. પણ આપણે ટૂંકા ગાળામાં યાદ રાખવા માટે કરવું હોય તો ઘણી વખત આપણા માઇન્ડમાં રહેતી નથી. યોર ઇમોશન્સ હેવ બેરેડ ધ વે ટુ યોર ઇનર ઇન્ફોર્મેશન સ્ટોર. બેરેડ એટલે રોકવું, અટકાવવું. બેરેડ શું? યોર ઇમોશન્સ હેવ બેરેડ ધ વે ટુ યોર ઇનર ઇન્ફોર્મેશન. તમારી જે ઇમોશન્સ, આ જે લાગણીઓ છે એ અંદર સ્ટોર કરેલી, એટલે ઇન્ફોર્મેશન, માહિતી સ્ટોર કરેલી છે, એ માહિતીને અટકાવે છે બહાર લાવતા. ડુ યુ ફાઇન્ડ યોર સેલ્ફ રિએક્ટિંગ ઇન એની ઓફ ધ ફોલોઈંગ વેઝ? ફોલોઈંગ એટલે નીચે આપેલા રસ્તાઓ, પોઈન્ટ વેઝ, નીચે આપેલા રસ્તાઓ અથવા પોઈન્ટ આપેલા છે, શું તમે એમાં તમારી જાતને શોધી શકો છો? આમાં અહીંયા 1 2 3 4 5 6 પોઈન્ટ આપ્યા છે, 6 પોઈન્ટમાં તમારે તમારી જાતને શોધવાની છે. જો તમારી જાત તેમાં હોય તો શું તમારે યસ બોલવાનું, એ ન હોય તમારામાં એ પ્રોબ્લેમ ન હોય તો નો બોલવાનું. મને ખબર છે તમે બધા નો જ બોલશો, કારણ કે મને તમારી ઉપર બધા ઉપર ગળા વધી વિશ્વાસ છે, બરાબર, તમે બધા નો જ બોલશો. ચાલો આપણે શરૂ કરીએ. તો સૌથી પહેલો પોઈન્ટ શું કહે છે, યુ ફાઇન્ડ ઇટ ડિફિકલ્ટ ટુ કોન્સન્ટ્રેટ ઓન થિંગ્સ. થિંગ્સ એટલે વસ્તુ, કંઈક વસ્તુમાં તમારે ધ્યાન આપવું ખૂબ જ અઘરું પડી જાય, ડિફિકલ્ટ પડી જાય છે એક જ વસ્તુમાં. એક્ઝામ્પલ તરીકે હું કહી શકું કે આપણને ઇંગ્લિશ ન આવડતું તો ઇંગ્લિશમાં સતત ધ્યાન આપવું જ્યારે કંટાળો ચડવા માંડે, અડધા એવા હોય છે. બીજી વસ્તુ એ, બીજી વાત એ છે કે ગણિત વિષય છે, ગણિત વિષયને સતત આપણને કોઈ કેમ કે 2 કલાક સુધી તમારે ગણિત એકને એક જગ્યાએ બેહીને આસનિયું પાથરીને તમારે ગણવાનું છે ગણિત, તો કંટાળો ચડે. શું કહેવાય, કોન્સન્ટ્રેટ, આપણું ધ્યાન સતત આપણે કેન્દ્રિત કરી શકતા નથી, બરાબર. શું કામ કે આપણે માનસિક રીતે કેવા હોય છે કે આપણને એમ જ હોય કે અમને આવડશે જ નહીં, એટલે આપણે ત્યાંથી ઊભા થઈ જઈએ છીએ. બીજો પોઈન્ટ શું કહે છે, યોર મેમરી ઇઝ લેટિંગ યુ ડાઉન ફ્રિકવન્ટલી. લેટિંગ યુ ડાઉન એટલે નીચે પાડી દે, શું યોર મેમરી, તમારી યાદ શક્તિ, તમારી લેટિંગ યુ ડાઉન ફ્રિકવન્ટલી. કંઈક એવો આપણે એમ કહી શકીએ કે આ વારંવાર આવતું કંઈક, આપણે કંઈક નિર્ણય લેવો હોય ને એ નિર્ણય મુશ્કેલીમાં મુશ્કેલી વારંવાર આવતી હોય તો આપણી યાદશક્તિને ડાઉન કરી દે છે, ધીમી પાડી દે છે. તો આવું આપણી સાથે થાય છે યસ ઓર નોમાં. થર્ડ પોઈન્ટ, યુ હેવ લોટ્સ ઓફ ડિફરન્ટ થિંગ્સ ઓન યોર માઇન્ડ બટ કેન નોટ ગ્રેપ્સ અ ક્લિયર. ગ્રેપ્સ એટલે નિર્ણય લેવો, યાદ રાખજો, ગ્રેપ્સ એટલે નિર્ણય લેવો. શું કે, યુ હેવ લોટ્સ ઓફ ડિફરન્ટ થિંગ્સ ઓન યોર માઇન્ડ, તમારા મગજમાં ઘણી બધી વસ્તુઓ છે, થિંગ્સ એટલે વસ્તુઓ, બટ પણ કેન નોટ ગ્રેપ્સ અ ક્લિયર થોટ, પણ સ્પષ્ટ રીતે તમે નિર્ણય નથી લઈ શકતા એ બાબતે. ફોર એક્ઝામ્પલ કહી શકું, એક એક્ઝામ્પલ આપણે બધા સાથે એવું થયું, આપણે કપડાં લેવા ગયા હોય, આપણને 3 શર્ટ દેખાડ્યો અને 3 આપણને ગમતા હોય, પણ ઘરેથી કીધું હોય કે 1 જ શર્ટ લેવાનો છે, બરાબર. હવે 3 ગમતા હોય તો 3માંથી આપણે સિલેક્ટ કયો કરવો એ આપણા માટે એક એ સમયે મુશ્કેલી ભર્યું વાતાવરણ ત્યાં સર્જાઈ જાય,
એટલે આપણે કહી શકીએ આપણે સ્પષ્ટ નિર્ણય લઈ શકતા નથી. શું કામ? કે આપણે માનસિક રીતે એકદમ શાંત હોતા નથી, આપણે તરત નિર્ણય લઈ શકતા નથી એ સમયે. એની પછીનું, યુ આર ઓફન અનડિસાઇડેડ ધીસ ડેઝ એન્ડ ધીસ ઇઝ અનટાઈપિકલ ફોર યુ. યુ આર ઓફન, ઓફન એટલે વારંવાર, ક્યારેક. યુ આર ઓફન અનડિસાઇડેડ ધીસ ડેઝ, આ સમયમાં તમે નિર્ણય નથી લઈ શકતા, આ દિવસોમાં તમે નિર્ણય નથી લઈ શકતા. એન્ડ ધીસ ઇઝ અનટાઈપિકલ ફોર યુ, શું તમારા માટે અઘરું બની ગયું છે? જો તમે નિર્ણય નથી લઈ શકતા અમુક, તો તમારા માટે બહુ જ મુશ્કેલ બની ગયું છે, યસ ઓર નો. એની પછીનો, યુ મેક લોંગર ટુ ડુ ટાસ્ક ધેટ યુ વેર એબલ ટુ કમ્પ્લીટ ક્વાઇટ ક્વિકલી બિફોર. યુ મેક લોંગર ટુ ડુ ટાસ્ક, ટાસ્ક એટલે કંઈક વિષય, કંઈક વિષય આપવો. That you were able to complete quite quickly before. You make longer. તમે ખૂબ જ લાંબુ વિચારો છો અથવા એ ટાસ્ક બહુ લાંબો લઈ જાઓ છો. શું કામ? કે જે હળવો ટાસ્ક આપેલો છે તમને ખબર જ છે કે આ ટાસ્ક, આ વિષય હું થોડાક જ સમયમાં quite quickly એટલે થોડાક જ સમયમાં એ પૂરો કરી શકો, પણ તમે એને સમય બહુ લાંબો આપો છો એને. તો એવું થાય છે આપણી સાથે કે આપણને આવડતી વસ્તુ હોય એમાં પણ આપણે બહુ લાંબો સમય આપી દઈએ છીએ, તો ઘણી વાર એવું થાય છે, બરાબર. તો તમારે યસ ઓર નોમાં કહેવાનું હતું. એની પછીનો લાસ્ટ, યુ સ્ટાર્ટ લોટ્સ ઓફ થિંગ્સ, તમે ઘણી બધી વસ્તુઓ શરૂ કરી બટ ડોન્ટ ફિનિશ એની વે, પણ તમે એક પૂર્ણ ન કરી. તમે કંઈક વસ્તુ કંઈક શરૂઆત કરી પણ તમે એને પૂર્ણતા તરફ ન લઈ ગયા. તો એક્ઝામ્પલ તરીકે એમ કહી શકું કે આપણને આપણા મમ્મી પપ્પા, આપણા શિક્ષકો કહેતા અથવા કહે છે કે આપણે આપણું એક ટાઈમ ટેબલ હોવું જોઈએ, આપણું દિનચર્યાનું એક ટાઈમ ટેબલ હોવું જોઈએ. તો અડધા એવા હોય છે કે ટાઈમ ટેબલ તો ફોલો કરે છે, અડધા એવા પણ હોય છે ટાઈમ ટેબલે પણ બનાવે છે, પણ એક કે બે દિવસ સુધી ફોલો થાય, પણ એને પૂર્ણતા તરફ લઈ જઈ શકતા નથી. અડધા એવા હોય છે કે એનું ટાઈમ ટેબલ છે એ પરફેક્ટ રીતે ફોલો કરતા જ હોય છે, બરાબર. તો આ 6 પોઈન્ટ આપેલા છે, 6 પોઈન્ટમાં યસ ઓર નોમાં તમારે કહેવાનું. મને તો વિશ્વાસ જ છે કે તમે લોકો નો જ કહેશો આમાં, બરાબર, કે આપણે બધા સ્માર્ટ છીએ. ચાલો આગળ. ઇફ યસ, જો હા હોય, ધેન ઇટ્સ ગીવ્સ અ સાઇન ઓફ મેન્ટલ સ્ટ્રેસ. શું કીધું? પ્રેઝન્ટ ઇન યુ. ઇફ યસ ધેન ઇટ ગીવ્સ અ સાઇન, જો હા હોય તો તમારે મેન્ટલ સ્ટ્રેસ છે અત્યારના હાલના સમયમાં, પ્રેઝન્ટ ઇન યુ, તમારી અંદર છે. મેન્ટલ એટલે માનસિક તાણ છે તમારા માટે, ટૂંકમાં કહી શકીએ ગાંડાની મેન્ટલની માનસિક તાણ. એટલે આપણે એકદમ માનસિક રીતે આપણી કેપેસિટી નબળી છે, ક્ષમતા નબળી છે એમ કહી શકું. ધ બેટર યુ ડીલ વિથ સ્ટ્રેસ, ધ લેસ યોર મેન્ટલ કેપેસિટી વિલ બી અફેક્ટેડ. યાદ રાખજો, ધ બેટર યુ ડીલ વિથ, તમારે ડીલ કરી નાખો કોની સાથે? સ્ટ્રેસ સાથે, તાણ સાથે, છે નહીં. ધ લેસ યોર મેન્ટલ કેપેસિટી વિલ બી અફેક્ટેડ, તમારી જે મેન્ટલ કેપેસિટી, માનસિક ક્ષમતા જે ધીમી પડે છે એને ઉજાગર કરવી. અફેક્ટેડ એટલે અસર કરાવી અને અથવા ઉજાગર કરાવી. ધ ફોલોઈંગ એક્સરસાઇઝીસ વિલ હેલ્પ યુ બિલ્ડ બેટર સ્ટ્રેસ. ધ ફોલોઈંગ એટલે નીચે આપેલી એક્સરસાઇઝ, કસરત, અહીં નીચે આપેલા પોઈન્ટ છે આવા બધા, એ પોઈન્ટ આપેલા છે. વિલ હેલ્પ યુ બિલ્ડ એટલે બાંધશે, બાંધવું શેની માટે? બેટર સ્ટ્રેસ, રિઝિલિયન્સ. રિઝિલિયન્સ એટલે તાકાત, શક્તિ. રિઝિલિયન્સ એટલે તાકાત, શક્તિ, શેની માટે? તાણ, તાણ માટે. તમારે તાણ દૂર કરવા માટે આવી એક્સરસાઇઝ કરશો આપણે નીચે આપેલી, શેની, શું આપશે આપણે? રેઝિલિયન્સ, તાકાત આપશે. એન્ડ રીબેલેન્સ, ફરી વખત બનાવવા માટે, સંતુલન જાળવવા માટે. રીબેલેન્સ યોર સેલ્ફ, તમારી જાતને ફરી સંતુલન બનાવવા માટે આ એક્સરસાઇઝ છે એ કામ આવશે. શેની માટે? માઇન્ડની. ઇફ યોર મેન્ટલ કેપેસિટી, જો તમારી માનસિક ક્ષમતા હેઝ ઓલરેડી સ્ટાર્ટેડ ટુ સફર, જો એ ઓલરેડી પીડાતી હોય ડ્યુ ટુ સ્ટ્રેસ, કોની માટે, કોના દ્વારા? તો કે સ્ટ્રેસ, તાણ દ્વારા જો પીડાતી હોય તમારી માનસિક ક્ષમતા, તો આપણે આ કસરત કરવી મહત્વની છે. મિત્રો, બહુ કસરત બહુ મસ આપેલી છે, કારણ કે બોર્ડના વિદ્યાર્થીઓ માટે ખાસ મહત્વનું આ છે, અને બધા વિદ્યાર્થીઓ માટે હું કહી શકું, અથવા બધા લોકો માટે. શું કામ? કે અત્યારે હું તો એમ કહું, મોટા મોટી પ્રોબ્લમ એ છે માનસિક, આપણી માનસિકતા આપણે ગુમાવી દીધી, સૌથી મોટી પ્રોબ્લમ છે. આપણે કોરોનાને હરાવી શકીએ પણ માનસિકતાને એમ હરાવી શકતા નથી, કારણ કે માનસિકતા ખૂબ જ અઘરો રોગ કહી શકું, બરાબર મિત્ર. તો આજે આપણે પાર્ટ ટુ અહીંયા સુધી રાખશું, નેક્સ્ટ લેક્ચરમાં આપણે આ જે એક્સરસાઇઝ છે આપણે જોશું. ઓકે, થેન્ક યુ મિત્રો.